હેલો, કેમ છો બધા? ચલો, લાસ્ટ વિડીયો અમે એક બનાવ્યો હતો, આઈ થિંક લાસ્ટ વીક, પણ એમાં બહુ બધી કમેન્ટ્સ, બહુ બધી મેસેજીસ અમને આવેલા હતા કે તમે પ્લીઝ તમે કયા વિઝા ઉપર ગયા, તમે આ ઇન્ફોર્મેશન શેર કરો કે કઈ રીતે આમ કરાય, એ ઘણી બધી કમેન્ટ્સ હતી. તો અમે અમુક અહીંયા લિસ્ટ બનાવી દીધું છે અને અમુક ક્વેશ્ચનના આન્સર આપવાની ટ્રાય કરીશું આજે, બરાબર ને? સાચી વાત છે. તો બહુ બધાના ક્વેશ્ચન હતા, અમે અગાઉ વિડીયો શેર કરેલો હતો, પણ આજે એમ થયું કે ચલો ડિટેલમાં થોડી ઇન્ફોર્મેશન આપી દઈએ. વિચ વિઝા, કયા વિઝા ઉપર તમે અહીંયા આવ્યા છો? ના, બહુ બધા ફીડબેક ને ક્વેશ્ચન આવ્યા, તેમાં સૌથી વધુ ક્વેશ્ચન આ જ હતો આમ તો, કે તમે કયા વિઝા ઉપર અહીંયા આવ્યા છો. તો અમારી વિઝા કેટેગરી એવું કહેવાય છે કે સ્કિલ નોમિનેટેડ પ્રોવિઝનલ વિઝા કેટેગરી 491. એટલે અમે અહીંયા 491 વિઝા ઉપર આવ્યા છીએ ઓસ્ટ્રેલિયા. અમે યુકેથી એપ્લાય કર્યું છે, યુકેના સિટીઝન છીએ. એટલે 491 વિઝા કેટેગરી માટે જે કોઈ પણ આવતા હોય તો બધા માટે, તમે ઇન્ડિયાથી એપ્લાય કરતા હોય અથવા તો યુકેથી એપ્લાય કરતા હોય, બધા માટે એક જ ક્રાઇટેરિયા છે, એ જ ક્રાઇટેરિયા તમારે ફૂલફિલ કરવાનો, એટલે તમને 491 વિઝા મળી જાય. તો અમે આવ્યા છીએ 491 વિઝા ઉપર. અને 491 વિઝામાં બેઝિક ક્રાઇટેરિયા એવો હોય છે કે તમારી કોઈ પણ સ્કિલ, એટલે કે આવડત હોવી જોઈએ. એ તમારી આવડત સ્કિલ તમારે લિસ્ટ કરવાની છે EOI-માં, અને તમને અહીંની ગવર્મેન્ટ સ્પોન્સર કરે છે કે તમે અમારા સ્ટેટમાં આવો કે અમારા સ્ટેટમાં આવો. એટલે તમે બધા સ્ટેટ માટે એપ્લાય કરી શકો છો 491 EOI, બરાબર છે. એની ડિટેલમાં EOI રિલેટેડ જે કાંઈ પણ ડિટેલ છે ને, એની આપણે એક અલગથી વિડીયો બનાવીને ચર્ચા કરીશું કે EOI શું છે, તમે કઈ રીતે EOI માટે એપ્લાય કરી શકો. અને સારી વાત કે EOI કમ્પ્લીટલી ફ્રી છે, બરાબર છે. તો હા, એનો તમારો આન્સર છે કે અમે 491 વિઝા કેટેગરી ઉપર આ દેશમાં, એટલે કે ઓસ્ટ્રેલિયામાં અમે આવ્યા છીએ. અને ઘણા બધાના એવા ક્વેશ્ચન હતા કે વાય 491. ઘણા જે કમેન્ટ હતી ખબર હતી, પહેલાના વિડીયો જોયેલા હતા, એ લોકોની એવી કમેન્ટ હતી કે વાય 491 વિઝા એમ. એટલે એના માટે કઈ ના, એ વાત સાચી. કારણ કે તમને સીધો ક્વેશ્ચન થાય કે તમે યુકેમાં આટલા ટાઈમથી સેટલ છો અને સીધા 491 માટે કેમ અપ્લાય કર્યું. બધાને એવું લાગે કે તમે સીધા PR માટે કેમ અપ્લાય ન કર્યું. એટલે 491 વિઝા કેટેગરી PR વિઝા કેટેગરી નથી. 190 એને સિમિલર કક્ષામાં 190 વિઝા કેટેગરી છે, PR કેટેગરી છે. અને અમે 2019-20 જ્યારે એપ્લિકેશન શરૂ કરી હતી, ત્યારે અમે એ જ ઇન્ટેન્શનથી આ એપ્લિકેશન કરી હતી કે અમારે અહીંયા 190 એટલે કે પરમાનન્ટ વિઝા કેટેગરી, એમાં જ અમારે આવવું હતું. એટલે અમને સીધા PR મળી જાય ઓસ્ટ્રેલિયાના, એ જ રીતે અમારો પ્લાન હતો, ટ્રાય હતી. પણ વચ્ચે કોવિડ આવી ગયું અને એ સમય દરમિયાન 40+ એજ મારી ક્રોસ થઈ ગઈ. એટલે સૂન યુ બીકમ 40+ ઉંમરના થઈ જાઓ એટલે તમારા એજના પોઈન્ટ છે ને એકદમ લો લેવલ પર જતા રહે છે, જે અમારી સાથે થયું. એટલે કોવિડ પણ આવી ગયું. કોવિડમાં 2-3 વર્ષ તો બધી ફાઇલો કે વિઝા પ્રોસેસ ઓસ્ટ્રેલિયન ઇમિગ્રેશને બધું બંધ કરી દીધું હતું સદંતર. અને એની સાથે સાથે હું 40+ થઈ ગયો, એટલે અમારા પોઈન્ટ્સ ઘટી ગયા. એટલે ત્યારે અમારી પાસે એક ચાન્સ હતો કે ઇફ વી મૂવ ફ્રોમ 190 ટુ 491, તો ચાન્સીસ હતા કે અમને આ વિઝા મળી જશે. અને 491 નો નેગેટિવ પોઈન્ટ એક જ છે કે તમે મેટ્રોપોલિટન સિટીમાં ના રહી શકો, NSW-માં કે વિક્ટોરિયામાં કે પછી ક્વીન્સલેન્ડમાં, પણ તમે રિજનલ એરિયામાં રહી શકો. એટલે 491માં અમે રિજનલ એરિયામાં રહીએ છીએ, જે છે વોલંગોંગ, બરાબર છે. જો અમને 190 મળ્યા હોત તો પણ કોઈ પણ સ્ટેટે અમને સ્પોન્સર કર્યું હોત કે ક્વીન્સલેન્ડ છે, વિક્ટોરિયા કે ન્યૂ સાઉથ વેલ્સ, તો એ સ્ટેટમાં અમારે કોઈ પણ જગ્યાએ રહી શકીએ. ઇવન સિડનીમાં રહી શકીએ, અથવા તો જો વિક્ટોરિયામાં હોય તો મેલબર્નમાં પણ રહી શકીએ, અને ક્વીન્સલેન્ડમાં રહેતા હોય તો ગોલ્ડ કોસ્ટ કે બ્રિસ્બેનમાં પણ રહી શકીએ, બરાબર છે. પણ 491 વિઝા કેટેગરીમાં અમે આ મેટ્રોપોલિટન સિટીમાં ના રહી શકીએ. એટલા કારણે અમે વોલોંગોંગ ચૂઝ કર્યું છે, જે 1 થી 1.5 કલાક ડ્રાઈવ છે અહીંથી સિડની જવા માટે, બરાબર છે. એટલે આ જ તે મેઇન ડિફરન્સ 491 વિઝા કેટેગરી અને 190માં છે. 190માં તમને PR સીધા મળી જાય, 491માં તમે 3 વર્ષ રિજનલ એરિયામાં રહ્યો અને પછી તમે PR માટે એપ્લાય કરો, બરાબર છે. આ બેઝિક ડિફરન્સ આ છે. એટલે અમે 491 કેમ ચૂઝ કર્યા એનું રીઝન આ હતું, બરાબર છે. કારણ કે અમારે શક્યતા ઘટી ગઈ હતી 190 મળવાની, એટલે પછી 491માં ટ્રાય કરી અને અમને 491 મળી ગયા, બરાબર છે. કોવિડ
કોવિડે આટલા હેરાન કર્યા. ના, કોવિડ ટાઈમ દરમિયાન 40+ પણ થઈ ગયા, એટલે બંને સાઈડથી નેગેટિવ પોઈન્ટ આવ્યું. પણ કોવિડ દરમિયાન તો તમને ખબર છે કે ભાઈ બધા દેશમાં શું હાલત હતી, અને ઇમિગ્રેશન પ્રોસેસ ઓસ્ટ્રેલિયાની કમ્પ્લીટલી સ્ટોપ થઈ ગઈ હતી 2 વર્ષ માટે. બરાબર. પણ આ બધા પોઈન્ટ્સ ને બધી તમે કીધું પોઈન્ટ્સ હાઈ થવા જોઈએ તો ઈ કાઉન્ટ કઈ રીતે કરી શકે એ લોકો? હા, એટલે તમને કદાચ જો ઓસ્ટ્રેલિયા ઇમિગ્રેશનમાં ઇન્ટરેસ્ટ હોય કે ઓસ્ટ્રેલિયા તમારે આવવું જ છે, તો બેઝિક હું વસ્તુ એ કહીશ કે તમે ઓસ્ટ્રેલિયન વિઝા કે ઇમિગ્રેશન સિસ્ટમ વર્ક કરે છે પોઈન્ટ બેઝ સિસ્ટમ ઉપર, બરાબર છે. અને પોઈન્ટ તમને કઈ વસ્તુના મળી શકે અથવા તમે કઈ રીતે મેક્સિમમ, તો સૌથી પહેલા પોઈન્ટ તમે એજ છે, તો એજ ગ્રુપ તમારું શું છે એની ઉપર તમારા પોઈન્ટ્સ હોય છે. બેસ્ટ એજ ગ્રુપ છે જેમાં પોઈન્ટ્સ તમને હાઈએસ્ટ મળે છે 30 થી 40 વચ્ચે અથવા તો 35 થી 40 વચ્ચે. ડોન્ટ કોટ મી, પણ આ એજ ગ્રુપ છે અને બેસ્ટ છે. એનું કારણ છે કે એ એજ ગ્રુપમાં તમારી પાસે એક્સપિરિયન્સ પણ હોય છે, ડિગ્રી તો તમારી કરી નાખી હોય છે, યુ આર વિથ ફેમિલી મોસ્ટલી, અને એના કારણે તમારે મેક્સિમમ પોઈન્ટ આ એજ ગ્રુપમાં મળે છે. પછી બીજો ક્રાઇટેરિયા છે તમારું એજ્યુકેશન. એજ્યુકેશનમાં બેચલર ડિગ્રી હોય, માસ્ટર ડિગ્રી હોય, ઓસ્ટ્રેલિયાની હોય કે નોન ઓસ્ટ્રેલિયન યુનિવર્સિટી આઉટસાઇડથી હોય પણ રિકોગ્નાઇઝ યુનિવર્સિટી હોય તો તમને એટલા પોઈન્ટ્સ મળી જાય. પછીનો ક્રાઇટેરિયા છે એક્સપિરિયન્સ. તમે જે સ્કિલ દેખાડો છો, તમે એમ કહો છો મેં આઈટીમાં કામ કર્યું છે, તો આઈટીનો તમને એક્સપિરિયન્સ કેટલો છે? તમે કહો હું અકાઉન્ટન્ટ છું, તો અકાઉન્ટિંગ ફિલ્ડમાં તમને એક્સપિરિયન્સ કેટલો છે? તમે કહો છો ના હું મિકેનિકલ એન્જિનિયર છું અથવા તો હું આર્કિટેક્ટ છું, તો તમને એ ફિલ્ડનો એક્સપિરિયન્સ કેટલો છે, અનુભવ કેટલો છે, એની ઉપર તમને પોઈન્ટ્સ મળે છે મેક્સિમમ. અને પછી છે તમારા પાર્ટનર કે વાઇફ અથવા તો હસબન્ડ હોય અને એને પણ તમે સાથે એપ્લિકેશનમાં એડ કરવાના છો. જો કરવાના હોય તો એમની સ્કિલ જે છે એ સ્કિલ અહીંયા આ દેશમાં ડિમાન્ડમાં છે કે નહીં, એના બેઝ ઉપર તમને એક્સ્ટ્રા 5 પોઈન્ટ પણ મળી શકે છે, બરાબર છે. એટલે આ બધી વસ્તુ ભેગી થાય. ઇવન તમને જો આ દેશમાંથી બીજા કોઈ ફેમિલી મેમ્બર્સ કે ફ્રેન્ડ્સ નોમિનેટ કરવા માંગે છે તો એના એક્સ્ટ્રા પોઈન્ટ્સ મળે. એની સિવાય તમારી સ્કિલ કયા સ્પેસિફિક સ્ટેટમાં ઇન ડિમાન્ડ છે, કે ન્યૂ સાઉથ વેલ્સમાં ફોર એક્ઝામ્પલ કહીએ કે તમારી આ સ્કિલ ડિમાન્ડમાં છે ડેટા એનાલિસ્ટની, પણ વિક્ટોરિયામાં ઓછી છે, તો ન્યૂ સાઉથ વેલ્સમાં કરો તો ન્યૂ સાઉથ વેલ્સની ગવર્મેન્ટ એ પણ તમને એક્સ્ટ્રા 5 પોઈન્ટ આપે, કારણ કે સ્કિલ ડિમાન્ડમાં છે અને તમને નોમિનેટ કરે, એટલે કે તમારું EOI સિલેક્ટ કરે એ લોકો અને તમને ઇન્વાઇટ કરે વિઝા માટે, બરાબર છે. એટલે આ રીતે પોઈન્ટ બેઝ સિસ્ટમ છે. એટલે તમે એનું પોઈન્ટ કેલ્ક્યુલેટર છે ઓસ્ટ્રેલિયન ઇમિગ્રેશન વેબસાઇટ ઉપર, ગો એન્ડ ચેક ધ પોઈન્ટ કેલ્ક્યુલેટર. અને પોઈન્ટ કેલ્ક્યુલેટર એ છે કે તમારે અહીંયા કઈ વિઝા ઉપર આવવું છે એના બેઝ ઉપર તમે પોઈન્ટ્સ બધા ચેક કરી શકો છો. એટલે એની ઉપરથી તમને લાગે કે તમે મેક્સિમમ પોઈન્ટ્સ અથવા તો એલિજિબલ છો તો તમે વિઝા માટે એપ્લાય જરૂરથી કરી શકો છો. અને એ વેબસાઇટમાં એવું પણ હોય રાઈટ કે મેક્સિમમ કેટલા પોઈન્ટ્સ રિક્વાયર્ડ છે આ વિઝા માટે એપ્લિકેબલ થવા માટે? ના, એવું નથી, પણ એ લોકો બેઝ લાઇન ડ્રો કર્યો હોય કે ભાઈ ફોર એક્ઝામ્પલ 491 માટે 60 કે 65 પોઈન્ટ્સ થઈ જાય એટલે યુ કેન કન્સિડર કે તમને વિઝા મળશે. પણ તમારે ટ્રાય શું કરવાની છે કે તમને જો મિનિમમ પોઈન્ટ જે ગવર્મેન્ટ સજેસ્ટ કરતી હોય કે ભાઈ 60 કે 65 પોઈન્ટ છે, પણ એની ઉપર તમારે ટ્રાય કરવાનું છે કે બીજા 10 પોઈન્ટ હું કઈ રીતે એડ કરી શકું. તો મેં મારું એક્ઝામ્પલ આપું, મેં કઈ રીતે એડ કર્યા હતા કે ફોર એક્ઝામ્પલ અમે યુકે સિટીઝન છીએ. યુકે સિટીઝનને ઇંગ્લિશ લેંગ્વેજ ટેસ્ટ કોઈ મેન્ડેટરી નથી, એટલે ઇંગ્લિશ લેંગ્વેજ ટેસ્ટની કાંઈ જરૂર જ નથી, તમે એમનામ આવી શકો. પણ જો હું ઇંગ્લિશ લેંગ્વેજ ટેસ્ટ આપું અને એમાં હું સુપિરિયર અથવા તો પ્રોફિશન્ટ લેવલ ઉપરનું એમને દેખાડું કે ભાઈ મારી ઇંગ્લિશની પ્રોફિશન્સી એટલી છે, તો મને 5 પોઈન્ટ એક્સ્ટ્રા મળતા હતા. તો મેં ટેસ્ટ આપી દીધી, એ 5 પોઈન્ટ માટે થઈ નથી. એટલે તમે ટેસ્ટ આપો અને યુ ગેટ ધેટ 5 પોઈન્ટ્સ, બરાબર છે. એટલે એ બેનિફિશિયલ થાય તમને. એટલે એ રીતે તમારે ટ્રાય કરવાનું કે મેક્સિમમ પોઈન્ટ્સ તમને કઈ રીતે તમે બીજા લાવી શકો. એની સિવાય બીજું એક છે નાટી કરીને છે કે ભાઈ તમને રિજનલ લેંગ્વેજ અથવા તો તમે કોઈ પણ તમારું ગુજરાતીમાં પ્રભુત્વ સારું હોય કે તમને હિન્દી સારી રીતે આવડતું હોય તો તમે હિન્દી કે ગુજરાતીની એવી નાટી કરીને અહીંનો કોર્સ છે ઓસ્ટ્રેલિયાનો, તમે ઓનલાઈન એની એક્ઝામ આપી શકો છો. અને એ તમે એક્ઝામ પાસ કરો તો તમે અહીંયા ઓસ્ટ્રેલિયામાં એઝ એ ઇન્ટરપ્રિટર તમે ગવર્મેન્ટના કોઈ પણ કામમાં અથવા તો બીજા કોઈ પણ જોબમાં તમે હેલ્પ કરી શકો એઝ એ ઇન્ટરપ્રિટર. તો તમને ગુજરાતી આવડતું હોય સારું તો ગુજરાતીની એક્ઝામ આપો નાટીની, તમને હિન્દી આવડતું હોય હિન્દીની આપો, અને એના પણ એક્સ્ટ્રા તમને પોઈન્ટ્સ મળશે. એટલે આ રીતે તમે એક્સ્ટ્રા પોઈન્ટ્સ અચીવ કરી શકો છો, બરાબર છે. એટલે ઓલ યુ નીડ ટુ ડુ ઇઝ ફોલો ધ પોઈન્ટ બેઝ સિસ્ટમ. કોઈ પણ પ્રકારના વિઝા હોય પણ તમે પોઈન્ટ બેઝ સિસ્ટમ ફોલો કરો, બરાબર છે, અને તમને ઇઝીલી તમે તમારી એલિજિબિલિટી ચેક કરી શકો છો. યસ, એટલે ટ્રાય કરજો કે વધારે પોઈન્ટ્સ થાય તો જલ્દી વિઝા મળશે. ના, બરાબર. અને
બીજા કયા અલગ અલગ વિથ લાઈક વોટ અધર ટાઈપ્સ ઓફ વિઝા તમને ખબર હોય, કદાચ ઇન્ફોર્મેશન હોય તમને દેવી હોય 491 સિવાયના? ના, બીજા તો ઘણી પ્રકારના વિઝા, ધારો કે અમને એટલી બધી વિઝિટર વિઝા કે ફરવા આવવાના વિઝા એની કોઈ અમને એટલી માહિતી નથી, પણ ઇઝી કે તમને ઇઝી પડે. બીજા સ્ટુડન્ટ વિઝા છે, અમને સ્ટુડન્ટ વિઝાની પણ કોઈ માહિતી નથી, તમારે અહીંયા ભણવા આવવું હોય તો કઈ રીતે આવી શકો, એ પણ પ્રોસેસ કંઈક ઇઝી હશે. પણ હું તમને વાત કરીશ કે વર્કિંગ કે સ્કિલ રિલેટેડ વિઝાની, કે ભાઈ અમે જે આવ્યા મેં તમને કીધું કે એમાં વિઝા કેટેગરીમાં 2 કેટેગરી એવી છે, 189 અને 190, જે બંને કેટેગરીમાં તમે એપ્લાય કરો, તમે એલિજિબલ થાવ, તમને વિઝા મળે તો એ સીધા તમને PR મળે, એટલે કે પરમાનન્ટ રેસિડેન્સી. 491 વિઝા કેટેગરી એવી છે જે અમે લીધી છે, એમાં તમે 3 વર્ષ રિજનલ એરિયામાં રહ્યો અને પછી તમે PR માટે એપ્લાય કરો. એની સિવાય 482 વિઝા કેટેગરી છે, કે 482 એવું છે કે તમે અહીંની સ્કિલ ઇન ડિમાન્ડ, કે જે સ્ટેટમાં બહુ સ્કિલ ઇન ડિમાન્ડમાં હતી એની માટે તમે એપ્લાય કર્યું, તમે એના સ્પોન્સર્સ પણ મળી ગયા, કે અહીંથી તમને જોબ સીધી ઓફર કરે છે. તમે દુનિયાના કોઈ પણ ખૂણામાં રહેતા હોય, ગમે એ દેશમાં હોય, પણ ઓસ્ટ્રેલિયામાંથી તમને એ જોબ ઓફર થઈ અને તમે જોબ એક્સેપ્ટ કરી અને વિઝા મૂક્યા, એ 482 વિઝા કેટેગરી છે. તો આ બધી વર્ક રિલેટેડ વિઝા કેટેગરી છે. મેં તમને કીધું કે પહેલા બંનેમાં 189, 190 માં PR મળે, 482, 491 માં PR નથી મળતા. તમને ઇનિશિયલી જે પણ જગ્યાએ તમને જોબ મળી 482 માં તમે ત્યાં જોબ કરી શકો છો. ઇવન તમને 482 માં મેટ્રોપોલિટનમાં રહી શકો છો, એમાં કોઈ બાંધછોડ નથી હોતી કે તમારે આ જ રિજનમાં રહેવું. પણ કેમ કે તમને કોઈ એક કંપનીએ સ્પોન્સર કર્યા છે, એ જોબ પર તમે અહીંયા આવ્યા છો અને એ વિઝા કેટેગરી 482 છે, બરાબર છે. પણ 491 માં કમ્પલસરી છે તમારે કોઈ પણ રિજનલ એરિયામાં રહેવું પડે. 190 મેં તમને કીધું કે એમાં કોઈ બાંધછોડ નથી, તમને જે સ્ટેટે નોમિનેટ કર્યા એ સ્ટેટમાં રહેવું પડે, પણ તમને સીધા PR મળે છે, બરાબર છે. અને એ 190 માં પણ એવું છે કે તમારે 2 વર્ષ માટે તે સ્ટેટમાં રહેવું પડે છે, પછી તમે આખા ઓસ્ટ્રેલિયામાં ગમે ત્યાં રહી શકો છો, બરાબર છે. 189 વિઝા કેટેગરી એવી છે કે ઇટ્સ કોલ્ડ કમ્પ્લીટલી ઇન્ડિપેન્ડન્ટ સ્કિલ્ડ વિઝા, કે તમારી પાસે સ્કિલ જ એટલી સારી છે કે તમારે ઓસ્ટ્રેલિયાના કોઈ પણ નોમિનેશનની જરૂર નથી, ગવર્મેન્ટની જરૂર નથી, અને એ સ્કિલ અહીંયા એટલી ડિમાન્ડમાં છે કે તમે એપ્લાય કરો છો એટલે ઓસ્ટ્રેલિયન ગવર્મેન્ટ સીધું એમ કહે છે કે વેલકમ ટુ ઓસ્ટ્રેલિયા, યુ કેન લીવ એનીવેર યુ વોન્ટ, યુ કેન વર્ક એનીવેર યુ વોન્ટ ઇન ઓસ્ટ્રેલિયા, કારણ કે એ સ્કિલ એટલી ડિમાન્ડમાં છે. અને એને એવું જ કહે છે ઇન્ડિપેન્ડન્ટ સ્કિલ્ડ વિઝા, એવું જ કંઈક કહે છે. તો 189 વિઝા કેટેગરી ટોપ પર આવે કે ઇફ યુ આર ધેટ કેપેબલ. 189 માં ફોર એક્ઝામ્પલ 189 માં કેટેગરીમાં મોસ્ટલી આવતા શું હોય છે કે હાઈ લેવલના લોયર્સ, બધા ડોક્ટર્સ, હાઈલી સ્કિલ ડોક્ટર્સ બધા હોય છે, એ બધા કાઇન્ડ ઓફ કન્સલ્ટન્ટ, એ બધા 189 વિઝા કેટેગરી આવે છે, કેમ કે અહીંયા એની ડિમાન્ડ છે એટલી. ઇવન અમુક ફાર્મસિસ્ટ કેટેગરી પણ છે, જે ફાર્મસીની જોબ છે હાઈ લેવલની, એ પણ અહીંયા એટલી જ ડિમાન્ડમાં છે. એ બધી અત્યારે 189, કે જેવા કોઈ પણ એ કેટેગરી અથવા તો એ એક્સપિરિયન્સ કે એજ્યુકેશન ક્વોલિફિકેશન વાળા ડોક્ટર, ફાર્માસિસ્ટ કે લોયર 189 કેટેગરીમાં એપ્લાય કરે છે ને, ઓસ્ટ્રેલિયા આવકારે છે એમને કે ઓકે તમે વિઝા માટે એપ્લાય કર્યું, કમ ટુ ઓસ્ટ્રેલિયા, યુ કેન લીવ એનીવેર યુ વોન્ટ, યુ કેન વર્ક એનીવેર યુ વોન્ટ. એટલે અને સીધા તમને PR આપે 189 માં. 190 માં PR આપે, પણ 190 બાઉન્ડ ટુ સ્પેસિફિક સ્ટેટ, તમને સ્ટેટ ઇન્વાઇટ કરે છે કે વિક્ટોરિયાએ તમને ઇન્વિટેશન મોકલ્યું તો યુ નીડ ટુ લીવ ઇન વિક્ટોરિયા. યુ કેન લીવ એનીવેર ઇન વિક્ટોરિયા, પણ લીવ ઇન વિક્ટોરિયા ફોર એટલીસ્ટ 2 years. NSW આપ્યું તો NSW માં રહેવું પડે, કે ક્વીન્સલેન્ડ આપ્યું ક્વીન્સલેન્ડમાં રહેવું પડે. પણ 189 વિઝા કેટેગરીમાં કોઈ બાંધછોડ નથી, આવો રહ્યો, જ્યાં રહેવું ત્યાં, જ્યાં કામ કરવું ત્યાં તમે કરી શકો છો. આ નંબર થોડા યાદ રાખવાનું તમારા માટે ડિફિકલ્ટ હશે, આઈ નો. પણ તમે જેમ રિસર્ચ કરવા માંડો, અથવા કમલેશે કીધું કે ઓસ્ટ્રેલિયન ઇમિગ્રેશનની જે વેબસાઇટ છે, એકચ્યુઅલી તમે એના ઉપર જઈને બધું રીડ કરશો ને તો તમને વધારે ઈઝી પડશે સમજવાનું, બરાબર ને? એ પોઈન્ટ બહુ સાચો તે કર્યો, કારણ કે હું તમને કહું કે મેં ફોલો કર્યું હતું ઓસ્ટ્રેલિયન ઇમિગ્રેશન વેબસાઇટ નહીં, અને મેં 491 વિઝા માટે એપ્લાય કર્યું, બધી પ્રોસેસ કરી, મેં 100% જાતે કરી છે, વિધાઉટ ઇન્વોલ્વિંગ એની ઇમિગ્રેશન લોયર કે કન્સલ્ટન્ટ. હું બધાને સજેસ્ટ નહીં કરું એવું કરો, પણ તોય હું કહીશ કે તમે કન્સલ્ટન્ટ પણ રાખો, પણ સ્ટીલ ગો એન્ડ ચેક, ફોલો ધ પ્રોસેસ. ઇમિગ્રેશનની વેબસાઇટ પર જાઓ, તમે ઇન્ફોર્મેશન વાંચો, તમે સમજો એને. અને જો તમારે વિઝા માટે એપ્લાય કરવું જોઈએ તો તમારે થોડો ઘણો ટાઈમ કે રિસર્ચનો આપવો જ પડશે. એમ નામ તમે એમ કહેશો કે બેઠા બેઠા હું લોયરને પૂછી લઉં કે વકીલને પૂછી લઉં થઈ જાય, તો હા તમે એ રીતે પણ કરી શકો છો, પણ તમે ટાઈમ આપશો તો તમે એકચ્યુઅલ પ્રોસેસને સમજશો અને તમારી માટે પણ આખું ડોક્યુમેન્ટેશન કરવું ઈઝી રહેશે. બરાબર છે, બરાબર છે. અને ઘણા બધાની કમેન્ટ હતી, એનો જવાબ કમલેશ આપી દીધો કે
કોઈ લોયર હોય કે કોઈ શું કહેવાય વિઝા કરાવતા હોય એની Agent. કોઈ ડિટેલ એજન્ટ હોય તો એની ડિટેલ આપજો. પણ એકચ્યુઅલી એને જવાબ આપ્યો કે અમે અમારે જાતે જ આખી પ્રોસેસ કરી હતી અને ઇટ પોસિબલ છે ના બરાબર છે. કરવી હોય તો જાતે. બરાબર, તમે યસ કોઈ એજન્ટ તમને હોય જાણીતા અને તમે ઇન્ફોર્મેશન લઈ શકો. આઈ થિંક ઇનિશિયલ એસેસમેન્ટ એવું બધું કરવામાં હેલ્પ કરતા હોય છે. બરાબર છે. પણ અમારી પાસે કોઈ એની ઇન્ફોર્મેશન નથી કે અમે કોઈ એજન્ટ યુઝ કર્યો નતો. બરાબર ને? બરાબર છે. બધાનો ક્વેશ્ચન એ તો વિઝા તો કરી દીધા, એનો કોસ્ટ કેટલો છે? ના બધા વિઝાની પ્રોસેસમાં છે ને સૌથી પહેલા આ બધી હું હવે વાત કરીશ ખાલી સ્કિલ્ડ માઇગ્રેશન વિઝા કે જે આપણે વર્કિંગ રિલેટેડ અહીંયા આવીએ છીએ. તો એ બધામાં એવું છે કે કોસ્ટ વિઝાની કોસ્ટ સૌથી છેલ્લે આવે છે. એપ્લિકેશન તમે વિઝા કરો પણ એની પહેલાની જે પ્રોસેસ છે કે EOI એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ, એમાં તમારે સ્કિલ સિલેક્ટમાં બધું સબમિટ કરવાનું કે તમે એમ કહો છો ઓકે મારા IELTSમાં આટલા પોઈન્ટ છે સબમિટ કરો, તમારી સ્કિલ આટલી છે તો સબમિટ કરો. તમારે સ્કિલ એસેસમેન્ટ કરાવવું પડે જે તે તમારું એજ્યુકેશન ફિલ્ડ હોય. ફોર એક્ઝામ્પલ હું આઈટીમાં છું તો આઈટીમાં મારું સ્કિલ એસેસમેન્ટ થાય ACS એટલે ઓસ્ટ્રેલિયન કમ્પ્યુટર સોસાયટી જોડે. એટલે મારે ત્યાંથી મારા બધા ડોક્યુમેન્ટ્સ ACSને મોકલવાના. ACS મારું સ્કિલ એસેસમેન્ટ કરે કારણ કે હું ગવર્મેન્ટને એવું કહું છું કે મારો એક્સપિરિયન્સ 10 વર્ષનો છે. પછી હું બધું ACSને મોકલું છું. ACSને હું એમ કહું છું મારો એક્સપિરિયન્સ 10 વર્ષનો છે. તો ACS અપ્રૂવ કરે કે હા તારો એક્સપિરિયન્સ 10 વર્ષનો છે અને તમે જે એજ્યુકેશનમાં ભણ્યા છો એ પણ એજ્યુકેશન તમારું ક્વોલિફાઈડ છે. એ ACS મને બધું પાછું મોકલે પછી હું એ વસ્તુ EOIમાં સબમિટ કરું તો એ બધું કન્ફર્મ ગણાય કે હા તમે જે પોઈન્ટ્સ ડિમાન્ડ કરો છો એ પોઈન્ટ્સ તમને આપવા માટે ACS અપ્રૂવ કરેલું છે કે ઓસ્ટ્રેલિયન કમ્પ્યુટર સોસાયટી અપ્રૂવ કરે છે કે તમને એટલા પોઈન્ટ્સ મળવા પાત્ર છે. બરાબર છે. તો એ જ રીતે બધી વસ્તુના પોઈન્ટ્સ હોય કે ભાઈ ઇંગ્લિશ લેંગ્વેજ ટેસ્ટિંગના તો તમે એક્ઝામ આપી દીધી કે ભાઈ IELTS આપી કે PTE આપી તો એક્ઝામના પોઈન્ટ્સ આવ્યા, તમે અપલોડ કરો તમારો ડોક્યુમેન્ટ એટલે પછી એક્સેપ્ટ થઈ ગયા કે તમારા પોઈન્ટ્સ આટલા મળવા પાત્ર છે. એટલે આ બધી વસ્તુ EOIમાં સબમિટ કરવાની. EOIની કોસ્ટ કાંઈ નથી પણ હા કદાચ તમારા ડોક્યુમેન્ટ એડ કરવા હોય બધા ફોર એક્ઝામ્પલ ACS કરીશ તો ACSની કોસ્ટ $300 કે $400 હવે મને યાદ નથી, મેં તો ઘણા ટાઈમ પહેલા કર્યું હતું પણ એટલા છે ઓસ્ટ્રેલિયન ડોલર 300 થી 400 ઓસ્ટ્રેલિયન ડોલર્સ હતા. પણ ધારો કે તમે અકાઉન્ટિંગમાં જોબ કરતા હોય તો અકાઉન્ટિંગની બોડી કંઈક અલગ હશે ઓસ્ટ્રેલિયામાં. તો તમારે એ લોકો જોડે તમે મેડિકલ ફિલ્ડમાં હોય તો મેડિકલની બોડી કંઈક અલગ હોય છે. એટલે જે તે ફિલ્ડમાં તમે કામ કરતા હોય એની ઓર્ગેનાઇઝેશન સોસાયટી કે બોડી હશે જેની પાસે તમારું સ્કિલ એસેસમેન્ટ કરાવવાનું. એ સ્કિલ એસેસમેન્ટ થઈને આવે અને પછી તમે EOIમાં નાખો એટલે એ ઇતર કોસ્ટ તમે IELTSનું પ્રિપેરેશનની કોસ્ટ ગણો કે આવ તો હું એમ કહું છું કે બધી થઈને EOI પ્રિપેર કરવાની કોસ્ટ લગભગ $500 થી $700 મેક્સિમમ કદાચ એવી થાય. ડિપેન્ડ્સ ઓન કયા પ્રોફેશન છે. કયા પ્રોફેશન છે કારણ કે મેડિકલ હોય ડોક્ટર્સ હોય તો કદાચ એસેસમેન્ટ કોસ્ટ વધુ હોઈ શકે. એટલે એ એની મને માહિતી નથી એટલે મારે તમને ખોટી ઇન્ફોર્મેશન પાસ પણ નથી કરવી પણ એવું હોઈ શકે. અને એની સિવાય તમે આ થઈ ગયું પછી તમે EOI કર્યું, તમારું EOIમાં ઇન્વિટેશન આવ્યું. ઇન્વિટેશન તમને જે તે ગવર્મેન્ટ બોડી એટલે અમને ઇન્વિટેશન આવ્યું હતું NSW-માંથી તો NSW મોકલે તો NSW-ની વળી પાછી ફી હોય કે તમને ઇન્વિટેશન મોકલું એટલે તમારે ઇન્વિટેશન એક્સેપ્ટ કરો છો તો એની ફી હોય. એની વળી $200 થી $300 કદાચ ફી હતી ત્યારે, મને ખ્યાલ નથી. બધું થઈને કદાચ $1000 કોસ્ટ એ થઈ. અને પછી એકચ્યુઅલ વિઝા એપ્લિકેશન ફી, સૌથી મોટો ખર્ચો વિઝા એપ્લિકેશન ફીનો છે અને એ વિઝા એપ્લિકેશન ફી લગભગ ઓસ્ટ્રેલિયાની સ્કિલ માઇગ્રેશનમાં શરૂ થાય છે $4,800 સમથિંગ પર પર્સન. એટલે પર એડલ્ટ હોય તો ડબલ તમે કરી નાખો અને પ્લસ તમે એમાં ચાઇલ્ડ એડ કરો તો લગભગ અડધા છે. એટલે ધેટ્સ ધ મેજર કોસ્ટ. બરાબર છે. અને એ કોસ્ટમાં એવું છે કે તમે એપ્લાય કરો છો એની પહેલા તમને કાઇન્ડ ઓફ 90% કે 95% ખબર પડી જ ગઈ હોય છે કે તમને વિઝા મળશે કે કેમ, કારણ કે તમારું EOI એક્સેપ્ટ થઈ ગયું છે, તમને ગવર્મેન્ટે ઇન્વિટેશન લેટર મોકલી દીધો છે એટલે યુ આર ઓલમોસ્ટ ધેર વિથ ઓલ ધ વેલિડ ડોક્યુમેન્ટેશન. અને પછી તમે એકચ્યુઅલ જે મોટી ફી છે એ ભરો છો વિઝા માટેની. બરાબર છે. અને પછી તમારે રાહ જોવાની છે. પછી તમારો જે ખર્ચો છે એ ટાઈમ છે, ધીરજ રાખવાની છે. કદાચ 1 વર્ષ થાય, 2 વર્ષ થાય, યુ નેવર નો. અમારે 1.5 વર્ષ પૂરું થયું હતું વિઝા એપ્લિકેશન કર્યા પછી અને પછી અમારા વિઝા આવ્યા હતા. એટલે હા પછીનો ખર્ચો ટાઈમ છે. ધીરજ રાખી વેઇટ કરવાની અને જોઈએ કે કેટલા ટાઈમમાં આપણને વિઝા આવે છે. આઈ થિંક થોડો મેડિકલ એક્સપેન્સિવ આવે છે. હા સાચી વાત છે. જો એ પોઈન્ટ મને ભૂલાઈ ગયો કે તમારું મેડિકલ આવે તો મેડિકલનો ખર્ચો છે. મેડિકલ ખર્ચો પર પર્સન અગેન $250 થી $300 હોય છે. બરાબર છે.
છોકરાઓના ઓછા હોય છે, એટલે તમારે મેડિકલ એક્સપેન્સ તમારે એટલીસ્ટ શું કહેવાય કે ભાઈ $500 થી $700 ગણીને ચાલવાનો ફેમિલી ઓફ 4 માટે. Yeah. બરાબર છે. એટલે આ બધા ઓસ્ટ્રેલિયન ડોલરમાં વાત કરું છું, અમેરિકન ડોલર્સ નહીં. Yeah. તો બસ આટલી તમારા ક્વેશ્ચન અમે કવર કરવાની ટ્રાય કરી છે આજે. બરાબર. પાછા વધારે કોઈ ક્વેશ્ચન હોય ને અમે ભૂલી ગયા હોય તો કમેન્ટ કરજો. ના બરાબર છે. એમાં બીજું એક ત્યાં નતું કીધું કોઈકનો મેસેજ આવ્યો હતો કે વર્કિંગ હોલિડે વિઝા માટે. કોઈ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો કે વર્કિંગ હોલિડે વિઝા માટે આવી શકે, પણ વર્કિંગ હોલિડે વિઝા જો તમે યુકે સિટીઝન હો તો યસ યુ કેન અપ્લાય વર્કિંગ હોલિડે વિઝા. એનો ક્રાઇટેરિયા એવું છે કે 18 થી 30 વર્ષના હોવા જોઈએ અને સિલેક્ટેડ લિસ્ટ ઓફ કન્ટ્રીમાંથી તમે હોવા જોઈએ. અનફોર્ચ્યુનેટલી ઇન્ડિયા એ લિસ્ટમાં નથી, જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી, પણ યુકે છે એ લિસ્ટમાં. એટલે તમે 18 થી 30 વર્ષની ઉંમરની વચ્ચેના હોય તો તમે વર્કિંગ હોલિડે વિઝા માટે એપ્લાય કરી શકો છો. એટલે અહીંયા તમે રહી પણ શકો, હોલિડે કરી શકો અને વર્ક પણ કરી શકો. અને એપ્લિકેબલ 18 થી 30 વર્ષના માટે જ છે, અને એમાં કોઈ પણ પ્રકારનું વર્ક કરી શકો. બરાબર છે. એટલે એ એક ઇઝી રૂટ છે આવું. લગભગ એ 2 કે 3 વખત તમે રિન્યુ પણ કરી શકો એ વિઝા, અને પછી ન થતા પછી આઈધર યુ નીડ ટુ મૂવ ઇન ટુ સર્ટન સ્કિલ્ડ કેટેગરીમાં પછી મૂવ થવાનું હોય છે, એવું કંઈક હોય છે. પણ હા, વર્કિંગ હોલિડેની બીજી એટલી બધી માહિતી અમારી પાસે છે નહીં. તમારે સ્કિલ જોવે. ના બરાબર. ન હોય તો ડેવલપ કરી દેજો અને પછી એ કરી શકો, પણ ઓફકોર્સ એનો એક્સપિરિયન્સ ને બધું કાઉન્ટ થતું હોય છે હાઈએસ્ટ પોઈન્ટ લાવવા માટે. તો એ રીતે તમે ટ્રાય કરો તો ઈઝી છે. બાકી તો બાકી ટોટલ પ્રોસેસ સ્ટાર્ટ ટુ એન્ડ હું એમ કહીશ કે 2 થી 3 વર્ષ આપવા પડશે તમારે, અને કન્ટિન્યુ એની પાછળ પડ્યું નથી રહેવાનું. વિઝા પ્રોસેસ ઇનિશિયલી તમે EOI ના ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કરો એટલે ત્યારે તમારો ટાઈમ લાગશે થોડો ઘણો, એ બધું કમ્પ્લીટ થઈ જાય. પછી તમે વિઝા માટે એપ્લાય, ઇન્વિટેશન તમારું આવી જાય અને પછી વિઝા માટે એપ્લાય કરો, અને પછી વેઇટ એન્ડ વોચ કરવાનું છે. ઘણી સ્કિલ એટલી ડિમાન્ડમાં હોય છે તો ઇન્વિટેશન તરત આવી જાય છે, કારણ કે ડિપેન્ડ્સ ઓન સ્કિલ કઈ ડિમાન્ડમાં છે તમને ઇન્વિટેશન મોકલે ગવર્મેન્ટ. બરાબર. એમના સ્ટેટમાં વધુ ડિમાન્ડમાં હોય તો એ લોકો પહેલા ઇન્વિટેશન મોકલે. એટલે અને તમારે EOI મલ્ટિપલ સ્ટેટમાં પણ તમે એકસાથે સબમિટ કરી શકો છો કે ભાઈ મેં NSW-માં પણ, ક્વીન્સલેન્ડમાં કે વિક્ટોરિયામાં કે ઇવન વેસ્ટર્ન ઓસ્ટ્રેલિયા પર્થ માટે પણ તમે મલ્ટિપલ સ્ટેટ ચૂઝ કરી શકો કે મારું EOI બધા માટે સબમિટ કરવું છે. બરાબર છે. એટલે આ બધી પ્રોસેસ છે. EOI માટેનો એક સ્પેશિયલ વિડીયો આપણે આખો અલગથી બનાવશું, જેમાં હું તમને છે ને કમ્પ્યુટર સ્ક્રીનમાં હું લઈ જઈશ અને વિલ ગો થ્રુ સ્ટેપ બાય સ્ટેપ, જો તમારા માટે ઇઝી પડશે, અને વિચ ઇઝ કમ્પ્લીટલી ફ્રી. તો એનાથી તમને આઈડિયા આવશે કે તમે એટલીસ્ટ કઈ પ્રકારના વિઝા માટે એલિજિબલ છો. બરાબર છે. તો આજે આટલા ક્વેશ્ચન, ઘણો લાંબુ થઈ ગયો છે અને આ બધું નંબર્સ ને સમજવામાં બહુ અઘરું થઈ જશે, એના કરતાં આપણે ટૂંકમાં જ બતાવીએ. અને મેં કીધું એમ, જો બીજા કોઈ ક્વેશ્ચન હોય તો કમેન્ટ કરજો, તો પાછા અમે આવીશું ને આન્સર આપીશું. બરાબર ને? બરાબર છે. મોકલતા રહેજો તમારા ક્વેશ્ચન્સ એને રિલેટેડ કાંઈ, અને કોશિશ પૂરી કરીશું કે તમને એની વિશે માહિતી આપીએ, ઇન્ફોર્મેશન જેટલી અમારા થકી જે કાંઈ થઈ શકતી હોય બધી ઇન્ફોર્મેશન આપશું. બરાબર. બધા કોઈ પર્ટિક્યુલર પ્રોફેશન માટે તો નહીં આપી શકીએ. ના, બરાબર. એવો તો ટાઈમ પણ નથી, અને આ બધી વસ્તુ સમજવીને ખોટી ઇન્ફોર્મેશન અમે ના પ્રોવાઈડ કરીએ, એટલા માટે થઈને અમને જે હતું, યસ IT વાળાને તો IT વાળાને લાગુ પડે. બીજા કોઈ પ્રોફેશન હોય તો તમે એમની વેબસાઇટમાં જઈને ચેક કરી શકો છો, અને એ લોકો સ્ટેપ બાય સ્ટેપ ઇન્ફોર્મેશન આપે છે, એટલે સમજવું જરૂરી છે. તો તમે પણ ટ્રાય કરજો, અને વેલકમ ટુ ઓસ્ટ્રેલિયા. પછી અમે એમ કહેશું. ના સાચી વાત છે. કઉચ કરાય એક તમારે 2 થી 3 વર્ષનો ભોગ આપવાનો છે, પણ ટાઈમ કોન્સ્ટન્ટ નથી આપવાનો. પણ થઈ શકે છે, ઇઝી છે, થોડુંક રિસર્ચ કરવું પડશે. જો અમે કરી શક્યું છો તમે કરી જ શકશો. બરાબર છે. એટલી અમને ખાતરી છે. બરાબર છે. થોડીક સ્કિલ ડેવલપ કરી લો, 2-3 વર્ષનો કદાચ સ્કિલ માટે ટાઈમ આપો, અને પછી તમે આ વસ્તુ માટે એપ્લાય કરો. પણ હા, તમે કરી શકશો, એમાં કોઈ અને અઘરું એવું નથી કાંઈ. એ પ્રોસેસ ખાલી તમારે સમજવાની જરૂર છે. અને હા, એની સિવાયના જે કાંઈ પણ જો આવો પ્રશ્ન હોય તો તમે અમને જણાવજો, અમે પાછો તમને આવી જ રીતે બેઠા જવાબ આપશું. બરાબર છે. અને હા, જો હજી સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો પ્લીઝ કરી લેજો. બરાબર છે. તો તમને આઈડિયા આવે અને નેક્સ્ટ ફ્યુચર વિડીયો તમને મળતા રહે. સબસ્ક્રાઇબ કરશો તો શું અમારો નેક્સ્ટ વિડીયો અપલોડ થાય તો તમને લાઈક નોટિફિકેશન મળે કાઇન્ડ ઓફ. ના, બરાબર. સાચી વાત છે. બરાબર ને? સારું, ચલો વધુ ટાઈમ ના લેતા જોતા રહેજો વિદેશમાં વતન. બરાબર છે. એ આવજો. બાય બાય.